રેલવે સ્ટેશન ઉપર અનેક ફેરિયાઓ પણ આપણને જોવા મળે, બરાબર. રેલવે સ્ટેશન પર ક્યાં ક્યાં ફેરિયાઓ આપણને જોવા મળે છે? તો રેલવે સ્ટેશન ઉપર રમકડા વેચતા ફેરિયાઓ, કટલેરીની વસ્તુઓ વેચતા ફેરિયાઓ, ફ્રૂટ, સેંગ, ચણા, મમરા વગેરે વસ્તુઓ વેચતા ફેરિયાઓ પણ જોવા મળે. એ સિવાય ચા કોફી વેચતા ફેરિયાઓ હોય, પાણીના પાઉચ, ઠંડા પીણા અને એ સિવાય છાપા અને મેગેઝીન વેચતા ફેરિયાઓ પણ આપણને દોડાદોડી કરતા નજરે પડે છે. હવે રેલવે સ્ટેશન ઉપર આપણે સ્વચ્છતા રાખવા શું કરવું જોઈએ કે જાહેર સ્થળની સ્વચ્છતા માટે આપણે શું કરવું જોઈએ, આપણી ફરજ શું શું છે? તો રેલવે સ્ટેશન ઉપર સ્વચ્છતા રાખવા માટે આપણે તો પહેલા તો દિવાલો બગાડવી જોઈએ નહીં. આપણે જોઈએ ને કે દિવાલ ઉપર ક્યારેક ખરાબ અક્ષરે અમુક અભદ્ર વાક્ય લખેલા હોય, જે તે લખેલું હોય તો એવું આપણે લખવું જોઈએ ને, અને લખેલું દેખાય ને તો આપણે સાફ કરી નાખવું જોઈએ. ત્યાર પછી જ્યાં ત્યાં થૂકવું જોઈએ નહીં. થૂકવા માટે હંમેશા થૂકદારીનો જ ઉપયોગ કરવો જોઈએ, અને શૌચાલય માટે આપણે શૌચાલયનો ઉપયોગ કરવો જોઈએ. જાહેર સ્થળની દિવાલો હોય તો એને સુંદર બનાવવા માટે આપણે સ્વચ્છતાના સુંદર મજાના વાક્યો આપણા મિત્રોની મદદથી ત્યાં જાહેર સ્થળે પણ લખી શકીએ. ત્યાર પછી કચરો કચરા પેટીમાં નખાય, જ્યાં ત્યાં કચરો નાખવો જોઈએ નહીં. અને આ રીતે આપણે જાહેર સ્થળની સ્વચ્છતા રાખી શકીએ. તો રેલવે સ્ટેશન પર જે સૂચના આપણે જોઈ એ સિવાયના ઘણા બધા જાહેર સ્થળો છે જ્યાં સૂચના આપણને જોવા મળતી હોય, વાંચવા મળતી હોય. એવા જાહેર સ્થળમાં પહેલું આપણે જોઈએ શાળા. તો શાળામાં કઈ કઈ સૂચના આપણને જોવા મળે? તો પહેલા તો સૌથી પહેલા આપણને શાળાનો સમય વાંચવા મળે, બરાબર. કે શાળાનો સમય સવારે 7:05 થી બપોરે 12:20 કે બપોરે 12:00 સાંજના 5. ત્યાર પછી વિદ્યાર્થીઓએ સમયસર શાળાએ આવવું એવી સૂચના હોય. એ પછી આચાર્યને મળવાનો સમય લખેલો હોય કે આચાર્યને મળવાનો સમય 10:00 થી 12:00 કે 3:00 થી 5:00 એ રીતે. પછી સૂચના હોય કે શાળાના બગીચામાં ઉગેલા ફૂલ છોડને નુકસાની કરવી નહીં, પાન તોડવા નહીં. ત્યાર પછી એવી રીતે ક્યાંક સૂચના લખેલી હોય કે તમારા પગરખા વર્ગની બહાર વ્યવસ્થિત ગોઠવીને લાઇનમાં રાખો. પછી વર્ગમાં લાઇનમાં જવું, પ્રાર્થના ખંડમાં લાઇનમાં જવું, પ્રાર્થના ખંડમાં શાંતિ રાખો. પછી પાણીનો હોય ત્યાં નળ પાસે બોર્ડ મારેલો હોય કે પાણીનો બગાડ કરવો નહીં, પાણી ડોયા વડે જ લેવું, પીવું એટલું જ પાણી લેવું. ત્યાં પછી હોય વર્ગમાં શાંતિ જાળવું વગેરે વગેરે સૂચના લખેલી હોય. હવે ત્યાર પછી આપણે દૂધ મંડળી, એ જાહેર સ્થળ કહેવાય. તો દૂધ મંડળીમાં ત્યાં તમે જાઓ તો કઈ કઈ તમને સૂચના જોવા મળે? તો પહેલી સૂચના તે જ હોય કે લાઇનમાં ઉભા રહો. પછી બીજું એમ હોય કે દૂધ ભરાવવા આવો ત્યારે તમારું નોંધણી કાર્ડ સાથે રાખો. દૂધ દેવા દૂધ ભરાવો એ શબ્દ વાપરે. પછી એમ કે દૂધમાં ફેટ મપાવ્યા પછી ભરો, દૂધ કેટલા ફેટનું છે એ તમારે મપાવ્યો પછી દૂધ અહીંયા જમા કરાવો. પછી એવી સૂચના હોય કે સવારે અને સાંજે નક્કી કરેલા સમયે દૂધ ભરાવવા આવું. અને છેલ્લે એવી પણ સૂચના હોય કે સ્વચ્છ વાસણમાં જ દૂધ ભરીને ઢાંકીને જમા કરાવવા આવું. હવે ત્રીજું આપણે જોઈએ તો આરોગ્ય કેન્દ્ર એટલે કે હોસ્પિટલ, દવાખાનું, એ જાહેર સ્થળ કહેવાય. એમાં કઈ કઈ સૂચના આપણને જોવા મળે? તો હોસ્પિટલમાં તમે દેખા તો સૌથી પહેલા સૂચના હોય કે શાંતિ જાળવો. પછી દર્દીને મળવાનો સમય એટલા કે એટલા વાગ્યાનો હોય. પછી એવું બોર્ડ હોય કે ડોક્ટર હાજર છે, આપ થોડી વાર બેસો. એક બાળકનું ચિત્ર હોય, આંગળી અમારે પહેર્યું હોય એટલે ઈશારા કર્યો કે શાંતિથી બેસો. ત્યાર પછી અમુક હોસ્પિટલમાં બાળકોને રસી પીવડાવવાનો સમય લખેલો હોય કે દર ગુરુવારે પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે, બીસીજીની રસી આ વારે મૂકવામાં આવશે, એટલે વગેરે દવાખાનામાં સૂચના હોય. હવે ત્યાર પછી આપણે જાહેર સ્થળે બીજું જોઈ લઈએ તો ગ્રામ પંચાયત. ગ્રામ પંચાયત, ગામડામાં ગ્રામ પંચાયત હોય તો ગ્રામ પંચાયતમાં ત્યાં બોર્ડ મૂકેલા હોય સૂચનાઓ કઈ કઈ હોય? તો દરેક ગામના માણસોએ ગ્રામ સભામાં હાજરી આપવી. હવે ત્યાર પછી સૂચના કે ગામના વિકાસમાં દરેક વ્યક્તિએ પોતાનો ફાળો આપવો જોઈએ, અને ગામમાં વૃક્ષ ઉછેરમાં પણ ફાળો આપવો જોઈએ. દરેક વ્યક્તિએ એકાદ વૃક્ષ તો વાવવું જ જોઈએ. ત્યાર પછી એવી સૂચના હોય કે ગામમાંથી ગામમાં જો પૂર્વ રિવાજો
ગામ લાગે તો એવું લખેલું કે ગામમાંથી અંધશ્રદ્ધા કુરેવાજો ખોટા વહે વગેરેને દૂર કરવામાં મદદ કરો ખોટા વિચાર એવા કરવા નહીં અને તે પછી તમારા જે વેરા છે એ નિયમિત ભરો એ પણ બોર્ડ મારેલું હોય ત્યાં કચેરીએ કે ઘર વેરો પાણી વેરો લાઈટ બિલ વગેરે તમે નિયમિત ભરો અને ક્યારેક એ પણ સૂચના હોય કે જન્મ મરણની નોંધ તમારે ગ્રામ સભામાં કરાવવી જોઈએ કે અમુક દિવસમાં કે 21 દિવસ સુધીમાં જન્મ મરણની નોંધ તમે કરાવી દો અને પછી ત્યાં પછી 15 દિવસમાં તમારો એ દાખલો તમને મળી જાય તો ગ્રામ સભામાં આ બધી સૂચના હોય વિદ્યાર્થી મિત્રો આપણે રેલવે સ્ટેશન ઉપરાંતના આ જાહેર સ્થળો વિશેની માહિતી પણ મેળવી હવે આપણે જોઈએ તો થોડુંક વર્ક તમને આપી દઈએ કે રેલવે સ્ટેશનનું ચિત્ર તમારે ટેક્સ્ટબુકમાંથી જોઈ અને એના વિશે મૌલિકતાથી 8-10 વાક્યો લખજો કે રેલવે સ્ટેશન ઉપર તમને શું શું જોવા મળે છે ત્યાર પછી સ્વચ્છતા અંગેના 5 શું વિચારો તમારી નોંધપોથીમાં સારા અક્ષરે લખજો અને જ્યારે તમને સ્વામાં મળે હોમવર્ક ત્યારે અહીંયાથી જ્યારે લેસન આપવામાં આવે ત્યારે સ્વામાં હોમવર્ક વ્યવસ્થિત કરજો અહીંયા આપણે આપણો રેલવે સ્ટેશન ચિત્રપાઠ 1 પૂરો કરીએ છીએ થેન્ક યુ જય શ્રી કૃષ્ણ